અન કોઈ દારૂ પીતું હોય ત્યાં ઊભું રહેવું નહીં, બેહી જાવ. આજનો કાર્યક્રમ સમગ્ર ગુજરાતનું આપણા સમાજનું ગૌરવ એવા બેન શ્રી સોનલબેન ઠાકોર તથા તેની ટીમ, રમેશભાઈ ઠાકોર, શૈલેષ બારોટ અને અડાબીડ લોક સાહિત્યકાર વેલજીભાઈ ઠાકોર બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત સાથે આજનો કાર્યક્રમ આપણે વેલનાથ બાપાના મંદિરની ખાતમુહૂર્ત નિમિત્તે આયોજન કર્યું છે. એમાં આપણી સાથે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીનો પણ સહકાર છે. અમે એ સરકાર તરફથી છીએ અને આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આજે આ પ્રથમ તમારા ગામમાં આવ્યો છું અને આજે કહેતો જાઉં છું કે ફરી પછણ મંદિર જ્યારે તૈયાર થઈ જાય ત્યારે સોનલબેનને યાદ કરજો. સોનલબેનને અમે બધાએ પાછા ફરીને એકવાર મંદિરની પ્રતિષ્ઠા જ્યારે થાય ત્યારે પાછા આવશું અને ત્યારે પણ સરકારમાંથી કાર્યક્રમ અમે માંગણી કરી અને સરકારમાંથી પ્રોગ્રામ લઈ આવશું. એટલે કલાકારોના પુરસ્કાર સરકારમાંથી આપશે. એકવાર ગુજરાત સરકારને આપણે તાળીના ગડગડાટથી વધાવી એ પણ આવા ધાર્મિક કાર્યમાં આપણે સહકાર આપે છે. એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. બહેનો ક્યારના બેઠા છે, બહેનોને એમ થાય કે નકરું ભાઈઓનું મારો બેટો બોલ બોલ કરે છે, ભાઈઓનું બોલ બોલ કરે છે, અમારું કઈ કહેતો જ નથી. હવે બહેનો આપ તો બધાય નારી તું નારાયણી, નારી રતનની ખાણ, નારી થકી નર નિપજા ધ્રુવ અને પ્રહલાદ. જે કઈ અમે બધા છીએ તમારા થકી જ છીએ. હા, અમે સુખી છીએ તોય તમારા થકી, અમે દુખી છીએ તોય તમારા થકી, અમે વ્યાજ ભરીએ છીએ તોય તમારા થકી, કમાઈએ છીએ તોય તમારા થકી, જે કાંઈ છીએ બધું તમારા થકી છે. પણ હમણાં મેં વાત કરી કે દારૂની વાત, એટલે મને છે ને મને આ કેરેક્ટર જે છે ને એ બહુ ગમે છે. મેં ઘણા બધા કેરેક્ટરો કોમેડી રોલ ને નાટકમાં કામ કર્યું.